એવરીવન, આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો અને સાથે ગરમા ગરમ બાજરીના રોટલા. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. તો રીંગણનો ઓળો બનાવવા માટે મેં અહીંયા ઓળો બનાવવાનું જે મોટું રીંગણ આવે છે તે લીધું છે. તો હવે આ રીંગણ ઉપર આપણે તેલ લગાવી દઈશું અને વચ્ચે થોડો કટ મારીને તેને શેકી લઈશું. તો ગેસ ઉપર તમારે કોઈ પણ સ્ટેન્ડ મૂકીને તેની ઉપર રીંગણ મૂકીને બરાબર શેકી લેવાનું છે. તો રીંગણને બધી બાજુથી ગોળ ફેરવતા રહેવાનું છે જેથી તે બરાબર શેકાઈ જાય. રીંગણ શેકાય છે ત્યાં સુધી આપણે લીલી ડુંગળીને કટ કરી લઈશું. તો મેં અહીંયા ગ્રીન પાર્ટ અને વ્હાઈટ પાર્ટને અલગ અલગ કટ કર્યા છે. રીંગણ બરાબર શેકાઈ ગયું છે તો તેને ઠંડુ કરી દઈશું અને તેની ઉપરની છાલ આપણે ધીમે રહીને ઉતારી લઈશું. છાલ ઉતાર્યા પછી રીંગણને મેશ કરી લેવાનું છે. હવે ટામેટાને પણ આપણે આ રીતે શેકી લેવાનું છે. જો તમને ટામેટા શેકતા ના ફાવતા હોય તો વચ્ચે તમારે છરી ભરાવી દેવાની છે અને આ રીતે છરીની મદદથી તમારે ટામેટાને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ટામેટા પણ બરાબર શેકાઈ ગયા છે. તો તેની છાલ ઉતારીને આપણે ટામેટાને પણ મેશ કરી લઈશું. હવે ઓળામાં ઉમેરવા માટે મેં અહીંયા લીલું લસણ લીધું છે. તો લીલું લસણ પણ આપણે ઝીણું કટ કરી લઈશું. સાથે જ મેં 7 થી 8 લસણની કળી અને 2 થી 3 લીલા મરચાંને વાટીને લીધા છે. તો ઓળો બનાવવા માટે મેં અહીંયા 6 થી 7 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે 2 થી 3 લવિંગ અને 1 તજનો ભૂકો ઉમેરી દઈશું અને તરત જ આપણે લીલી ડુંગળીનો જે વ્હાઈટ પાર્ટ હતો તે ઉમેરી દઈશું. તમે આ વ્હાઈટ પાર્ટની જગ્યાએ સૂકી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. તો ડુંગળી બરાબર શેકાઈ જાય પછી આપણે લીલું લસણ ઉમેરી દેવાનું છે અને તેને પણ બરાબર ફ્રાય કરી લેવાનું છે. તો લીલું લસણ બરાબર ફ્રાય થઈ ગયું છે. હવે વાટેલા લીલા મરચાં અને લસણને ફ્રાય કરી લઈશું. હવે મેશ કરેલા ટામેટાને ઉમેરીને તેને 2 મિનિટ માટે ફ્રાય કરી લઈશું. આપણે અહીંયા શેકીને ટામેટાનો ઉપયોગ કર્યો છે. તો ટામેટાને બહુ શેકવાની જરૂર નહીં પડે. હવે આપણે ઝીણી સમારેલી લીલી ડુંગળી ઉમેરી દઈશું. લીલી ડુંગળી તમારે લાસ્ટમાં ઉમેરવાની છે જેથી લીલી ડુંગળીનો કલર જળવાઈ રહે. હવે આપણે મેશ કરેલું રીંગણ ઉમેરી દઈશું. હવે અંદર બધા મસાલા ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને 5 થી 6 મિનિટ માટે કૂક થવા દઈશું. તો 5 થી 6 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ઓળામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો રીંગણનો ઓળો બનીને તૈયાર છે. ઉપરથી થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને તેને સાઈડ ઉપર કરી લઈશું. હવે ઓળા જોડે સર્વ કરવા માટે આપણે બાજરીના રોટલા બનાવી લઈશું. તો બાજરીના રોટલા બનાવવા માટે મેં અહીંયા માટીનું કલાડું લીધું છે. તેને 5 મિનિટ માટે પ્રીહીટ કરી લેવાનું છે. તમે તવી ઉપર પણ આ રોટલા બનાવી શકો છો, પણ માટીના કલાડા ઉપર બનાવેલા રોટલાનો ટેસ્ટ તમને અલગ જ લાગશે. તો બાજરીના રોટલા બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી બાજરીનો લોટ લીધો છે. અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરીને લોટને બાંધી લઈશું. લોટ એકવાર બંધાઈ જાય પછી આપણે તેને હથેળીની મદદથી આ રીતે મસળવાનો છે. તો આ લોટને લગભગ 5 થી 7 મિનિટ સુધી મસળી લેવાનો છે. તમે જેટલો લોટને મસળશો એટલો જ રોટલો સરસ બનશે. હવે આ લોટમાંથી 2 રોટલા તૈયાર કરીશું. તો તેના માટે આ લોટમાંથી 2 સરખી સાઈઝના લુવા તૈયાર કરી લઈશું. હવે હથેળીમાં થોડું પાણી લઈને એક લુવાને થોડોક મસળી લઈશું અને લીસો લોટ તૈયાર કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ લીસું ગુલ્લું બનીને તૈયાર થઈ ગયું છે। હવે તેને આ રીતે પ્રેસ કરતા જઈને રાઉન્ડ શેપ આપી દઈશું। રોટલાને થેપવા માટે મેં અહીંયા રોટલી બનાવવાની પાટલી લીધી છે અને તેના ઉપર એક પ્લાસ્ટિકનો ટુકડો કટ કરીને મૂકી દેવાનો છે। હવે કોથળી ઉપર થોડો લોટ આપણે આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનો છે, જેથી રોટલો ચોંટી ના જાય, અને ઉપરના ભાગે પણ થોડો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે। હવે હથેળીની મદદથી એક હાથે દબાવતા જઈને આપણે આ રીતે રોટલાને થેપી લેવાનો છે। એક હાથેથી રોટલો થેપતા હોય ત્યારે બીજા હાથેથી તેની કિનારી પ્રેસ કરતા રહેવાની છે, જેથી રોટલો ફાટી ના જાય। તો ધીમે ધીમે રાઉન્ડ શેપમાં આપણે જેમ જેમ રોટલો થેપતા જઈશું તેમ તેમ તેની સાઈઝ મોટી થતી જશે। તો તમારે રોટલાની કિનારીને આંગળીઓની મદદથી પ્રેસ કરતા રહેવાનું છે। તો તમે જોઈ શકો છો કે રાઉન્ડ શેપમાં રોટલો થેપીને તૈયાર કરી લીધો છે। રોટલાની થિકનેસ તમારે આ રીતે રાખવાની છે। તો તેને ગરમ કલાડા ઉપર આપણે મૂકી દઈશું। જ્યારે તમે રોટલો બનાવતા હો ત્યારે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કલાડું તમારે 5 મિનિટ પહેલાં પ્રી હીટ કરી લેવાનું છે। જો કલાડું બરાબર ગરમ થયેલું નહીં હોય તો રોટલામાં તિરાડો પડી જશે। રોટલા ચડાવતી વખતે હંમેશા ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, અને એક સાઈડથી રોટલો થોડોક ચડી જાય એટલે તેને પલટાવી નાખવાનો છે। હવે રોટલાની બીજી સાઈડ ચડી જવા આવે ત્યારે તેને ચેક કરી લેવાની છે। રોટલાની બીજી સાઈડને તમારે કમ્પ્લીટ ચડવી દેવાની છે। તો તમે જોઈ શકો છો કે રોટલાની બીજી સાઈડ એકદમ કમ્પ્લીટ ચડી ગઈ છે। તો તેને હવે ફેરવી દઈશું। હવે તવેથાની મદદથી આ રીતે થોડું થોડું પ્રેસ કરીશું એટલે રોટલો ફૂલી જશે। જો કિનારીઓ ના ચડી હોય તો તેને આ રીતે પલટાવીને શેકી લેવાની છે। તો તમે જોઈ શકો છો કે ગરમા ગરમ બાજરીનો રોટલો બનીને તૈયાર છે। ઉપરથી થોડું ઘી લગાવી દઈશું જેથી રોટલો સોફ્ટ રહે। હવે બીજો રોટલો પણ આપણે આ જ રીતે શેકી લેવાનો છે। તો રીંગણના ઓળા જોડે ગરમા ગરમ રોટલો સર્વ કરી લઈશું। જો તમે પણ આ શિયાળામાં રીંગણનો ઓળો ના બનાવ્યો હોય તો આ રીતથી તમે રીંગણનો ઓળો જરૂરથી બનાવશો। રીંગણનો ઓળો બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં। મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો, અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।